બનાસકાંઠામાં વધુ 5 કોરોના પોઝિટિવ દર્દીઓને આજે રજા આપવામાં આવી છે. પાલનપુરની કોવિડ 19 હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓમાંથી વધુ 5 દર્દીઓના સતત 2 રિપીટ ટેસ્ટ નેગેટિવ આવતા તેમને રજા આપવામાં આવી હતી. જિલ્લામાં અગાઉ 36 દર્દીઓ સાજા થતા રજા અપાઈ હતી, તેમાં 3 દર્દીઓના મોત નિપજ્યા હતા અને વધુ 5 દર્દીઓને રજા આપતા સાજા થયેલ દર્દીઓનો આંકડો 41 ઉપર પહોંચ્યો છે. હજુ પણ જિલ્લામાં 40 કોરોના પોઝિટિવ દર્દીઓ પાલનપુરની કોવિડ 19 હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આજે રજા આપેલ દર્દીઓમાં 4 દર્દી ડીસા તાલુકાના અને 1 દર્દી થરાદ તાલુકાનો છે. રજા આપવામાં આવેલા દર્દીઓના નામ ઉપર નજર કરીએ તો ડીસા તાલુકાના આસેડા ગામના જીવીબેન બાઉભાઈ વાઘેલા અને બાઉભાઈ ઉકાભાઈ વાઘેલા, ડીસાના ઢેબર રોડના નીતાબેન નરેશભાઈ દૈયા અને નરેશભાઈ લાલચંદભાઈ દૈયા, થરાદના પોલીસકર્મી અશોકભાઈ સાજાભાઈ પરમારનો પણ સમાવેશ થાય છે. બનાસકાંઠા જિલ્લાના કોવિડ હોસ્પિટલ પાલનપુર ખાતેના 5 દર્દીઓ જે કોરોના પોઝિટિવ હતા, જેમાંનો 1 દર્દી પોલીસ કોન્સ્ટેબલ જે થરાદનો હતો, બીજા 4 દર્દીઓ ડીસાના હતા, જેઓ આજે નવી ડિસ્ચાર્જ પોલિસી અંતર્ગત 10 દિવસ થયા પછી એમને સારું હોવાથી એમને નવી ગાઈડલાઇન પ્રમાણે આપણે રજા આપી છે. આપણા માટે ઘણો ગર્વનો કહેવાય એ વાત છે કે ભાઈ આપણે અત્યાર સુધીમાં 41 દર્દીઓને આપણે રજા આપી ચૂક્યા છીએ આપણી કોવિડ હોસ્પિટલ ખાતેથી. એ આપણા બનાસકાંઠાના કલેક્ટર સાહેબ, પ્રભારી સાહેબ, CDMO સાહેબ, CDHO સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલભાઈ સાહેબના ગાઈડન્સ અંતર્ગત આપણે સારવાર કરી અને દર્દીઓ બધા સારા થઈને ગયા છે, એ આપણા માટે બહુ ગર્વનો છે.